તો વરસાદ આવવાની રાહ જોઈને થાકી ગયા, પણ વરસાદ તો આવવાનું નામ લેતો નથી. પણ થયું કે આજે તો ભજીયા બનાવવા છે, તો ચલો બનાવીએ ભજીયા. તો તેના માટે બટેકા બાફી માવો તૈયાર કરી અને ગોળીઓ કરી લીધી છે. આ બાજુ જો આપણું બેટર પણ એકદમ રેડી છે. આ બાજુ ચિપ્સ પણ, બટેકાના ચિપ્સના પણ બનાવીશું, એટલે ચિપ્સ પણ પાડી અને તૈયાર કરી દીધી છે. આ બાજુ પટ્ટી ભજીયા બનાવીશું, તો તે પટ્ટી પણ તૈયાર કરી દીધી છે મરચાંની. આપણી લાજવાબ ચટણી તૈયાર છે, એકદમ સરસ ખાટી મીઠી ખજૂર આંબલીની. તો હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તેલ પણ આપણે મૂકી દીધું છે. તો તૈયાર છે આપણા બટેકાવડા એકદમ સરસ તળાઈને. તો તૈયાર છે આપણા ભજીયા, બટેકાવાળા, પતરીના અને મરચાંના. તો શું કેવા બન્યા છે આપણા બટેકાવાળા? સુપર બન્યા છે. બટેકાની પતરી, મરચાંના ભજીયા અને સ્પેશિયલ ખજૂરની ચટણી, ફર્સ્ટ ક્લાસ. તો ટેસ્ટ કરીને બતાવો. ટેસ્ટ કરો.